નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, પાઠ 2 સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ. વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ 1 પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન સંપૂર્ણ રીતે પૂર્ણ કરેલ છે. અને જે કોઈ વિદ્યાર્થીઓએ તેના વિડીયો જોવાના બાકી હોય અથવા તો તેનું કોઈ કાર્ય બાકી હોય તો પહેલાં તે સંપૂર્ણ રીતે પૂર્ણ કરવું, ત્યારબાદ આ વિડીયો જોવો. તો ચાલો શરૂઆત કરીએ. આખા વિડીયો દરમિયાન તમારે તમારી આઈડિયલ સાથે રાખવાની રહેશે. તો પાઠનું નામ શું છે? તો કે સૂક્ષ્મજીવો મિત્રો અને શત્રુ. સૂક્ષ્મજીવો એવો શબ્દ આપણે ઘણીવાર આગળના પાઠમાં સાંભળી લીધેલો છે. સૂક્ષ્મજીવો એટલે કે નાના નાના જે અતિ સૂક્ષ્મ, જે નરી આંખે પણ ન જોઈ શકાય તેવા જે સજીવો છે તેને શું કહેવાય? સૂક્ષ્મજીવો. અને તે મિત્ર અને શત્રુ એટલે કે તે મિત્ર પણ હોઈ શકે અને શત્રુ એટલે કે દુશ્મન પણ હોઈ શકે. કઈ રીતે? તો તેની માહિતી આપણે અહીં આ પાઠમાં મેળવવાની છે. શરૂઆતમાં શું ટોપિક આપેલો છે? તો કે સૂક્ષ્મજીવો. સૂક્ષ્મજીવો શું હોય છે, કેવી રીતે હોય છે, કયા પ્રકારના હોય છે તેની આપણે અહીં વાત કરવાની છે. તો ચાલો જોઈએ. પ્રશ્ન 1, સૂક્ષ્મજીવો એટલે શું? સૂક્ષ્મજીવોની વ્યાખ્યા આપવાની છે, અથવા તો સૂક્ષ્મજીવો એટલે શું? તો કે કેટલાક સજીવોને નરી આંખે જોઈ શકાતા નથી. કેટલાક સજીવો એવા છે કે જેને નરી આંખે પણ આપણે જોઈ શકતા નથી. સામાન્ય રીતે તો નથી જ જોઈ શકતા, પણ નરી આંખે પણ આપણે તેને જોઈ શકતા નથી. આવા સજીવોને માત્ર સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોઈ શકાય છે. સૂક્ષ્મદર્શક યંત્ર એટલે કે માઇક્રોસ્કોપ એક પ્રકારનું સાધન આવે છે, અને માઇક્રોસ્કોપ પણ કહેવાય અને સૂક્ષ્મદર્શક યંત્ર પણ કહેવાય. એટલે જે સૂક્ષ્મજીવો છે એને માત્ર ને માત્ર શેમાં જોઈ શકાય છે? સૂક્ષ્મદર્શક યંત્રમાં જોઈ શકાય છે, અને તેને સૂક્ષ્મજીવો કહે છે. કે કેટલાક સજીવોને નરી આંખે જોઈ શકાતા નથી. આવા સજીવોને માત્ર સૂક્ષ્મદર્શક યંત્ર અથવા તો માઇક્રોસ્કોપ વડે જોઈ શકાય છે. તેને શું કહેવાય છે? સૂક્ષ્મજીવો કહેવાય છે. પ્રશ્ન 2, સૂક્ષ્મજીવો ખાલી જગ્યાની મદદથી જોઈ શકાય છે. તો તેમાં શું જવાબ આવશે? સી, માઇક્રોસ્કોપ. આગળના પ્રશ્નમાં જ આપણે વાત કરી શું? તો કે સૂક્ષ્મજીવો માઇક્રોસ્કોપની મદદથી જોઈ શકાય છે. પ્રશ્ન 3, બ્રેડ પર ઉગેલી ફૂગને ખાલી જગ્યાની મદદથી જોઈ શકાય છે. જે બ્રેડ હોય છે તેના પર જે ઉગેલી ફૂગ છે, બ્રેડ ઉપર તમે ક્યારેક સફેદ રંગનો પદાર્થ જોયેલો હોય, એક પ્રકારની શું હોય છે? ફૂગ હોય છે. એટલે કે બ્રેડ પર ઉગેલી ફૂગને ખાલી જગ્યાની મદદથી જોઈ શકાય છે. તો કે બિલોરી કાચ. બિલોરી કાચ પણ આપણે સૌએ જોયેલો જ હોય છે. એટલે બ્રેડ ઉપર જે ફૂગ હોય છે તેને શેની મદદથી? બિલોરી કાચની મદદથી જોઈ શકાય છે. પ્રશ્ન 4, સૂક્ષ્મજીવોને કેટલા વર્ગોમાં વિભાજિત કરવામાં આવ્યા છે અને કયા કયા? શું પૂછે છે? કે સૂક્ષ્મજીવો છે એને કેટલા વર્ગોમાં વિભાજિત એટલે કે જુદા પાડવામાં આવ્યા છે અને કયા કયા ભાગો છે? તો જોઈએ કે સૂક્ષ્મજીવોને મુખ્ય 4 વર્ગોમાં વિભાજિત કરવામાં આવે છે. જે સૂક્ષ્મજીવો છે એને મુખ્ય કેટલા વર્ગોમાં? તો કે 4 વર્ગોમાં વિભાજિત કરવામાં આવે છે. તે 4 વર્ગો કયા છે? તો કે પહેલો જીવાણુ અથવા તો બેક્ટેરિયા, બીજું ફૂગ, ત્રીજો પ્રજીવ અને ચોથો વર્ગ કયો છે? લીલ. સૂક્ષ્મજીવોને 4 વર્ગમાં વિભાજિત કરવામાં આવેલા છે. કયા કયા? તો કે જીવાણુ અથવા બેક્ટેરિયા, ફૂગ, પ્રજીવ અને લીલ. પ્રશ્ન 5, ખાલી જગ્યા એ માત્ર યજમાન કોષોમાં વિભાજન પામે છે. શું પૂછે છે? કે ખાલી જગ્યા એ માત્ર ને માત્ર યજમાન કોષોમાં જ વિભાજન પામે છે. તો કે વિષાણુ અથવા તો વાયરસ. વિષાણુ પણ લખી શકો અને વાયરસ પણ લખી શકો. એટલે કે વિષાણુ અથવા તો વાયરસ એ માત્ર શેમાં? તો કે યજમાન કોષોમાં વિભાજન પામે છે. શેમાં? યજમાન કોષોમાં વિભાજન પામે છે. કોણ? તો કે વિષાણુ અથવા તો વાયરસ. પ્રશ્ન 6, વાયરસ દ્વારા થતા રોગો જણાવો. કોના દ્વારા? વાયરસ દ્વારા થતા રોગો જણાવો. તો કે શરદી, ઇન્ફ્લુએન્ઝા, ઉધરસ, પોલિયો, અછબડા, કમળો વગેરે જેવા રોગો શેના દ્વારા? વાયરસ દ્વારા થાય છે. કયા રોગો? તો કે શરદી, ઇન્ફ્લુએન્ઝા,
ઉધરસ, પોલિયો, અછબડા અને કમળો વગેરે જેવા રોગો છે તે શેના દ્વારા? વાયરસ અથવા તો વિષાણુ દ્વારા થાય છે. પ્રશ્ન 7, વાયરસની આકૃતિ દોરી તેના વિશે નોંધ લખો. શેની? વાયરસની શું કરવાનું છે? આકૃતિ દોરવાની છે અને એના વિશે આપણે સમજ આપવાની છે. તો આકૃતિ તમે વિડીયોમાં વ્યવસ્થિત રીતે જોઈ શકો છો. તો શું કહે છે કે વાયરસ સૂક્ષ્મદર્શી હોય છે. વાયરસ સૂક્ષ્મદર્શી એટલે કે ખૂબ જ નાના હોય છે, અતિ સૂક્ષ્મ હોય છે. કોષીય રચના ધરાવતા નથી. કોષીય રચના એટલે કે એમાં કોઈ પણ પ્રકારની કોષીય રચના હોતી નથી. શેમાં? વાયરસમાં શું નથી હોતું? કોષીય રચના હોતી નથી. પરંતુ તે અન્ય સૂક્ષ્મજીવો કરતાં અલગ હોય છે. પરંતુ તે અન્ય સૂક્ષ્મજીવો છે તેના કરતાં જે વાયરસ હોય છે કે કેવા હોય છે? અલગ હોય છે. કેમ? તો કે કારણ કે તે માત્ર યજમાન કોષમાં જ વિભાજન પામે છે. તેનું કારણ છે. કેમ? તો કે જે છે કારણ છે. શું કારણ છે? તો કે તે માત્ર, તે એટલે કોણ? તો કે વાયરસ માત્ર યજમાન કોષમાં જ વિભાજન પામે છે. અર્થાત તે બેક્ટેરિયા, વનસ્પતિ કોષ કે પ્રાણી કોષમાં જ વિભાજન પામે છે. યજમાન કોષ એટલે કયા હોઈ શકે? તો કે બેક્ટેરિયા, વનસ્પતિ કોષ કે પ્રાણી કોષમાં જ વિભાજન પામે છે. કોણ? વાયરસ. કેટલાક સામાન્ય રોગો જેવા કે શરદી, ઇન્ફ્લુએન્ઝા, ઉધરસ, પોલિયો, અછબડા વગેરે વાયરસ દ્વારા થાય છે. અમુક આપણને અહીં રોગના નામ આપેલા છે જે વાયરસ દ્વારા થાય છે. એવા રોગ કયા છે? તો કે શરદી, ઇન્ફ્લુએન્ઝા, ઉધરસ, પોલિયો અને અછબડા વગેરે જેવા જે રોગો છે તે શેના દ્વારા? વાયરસ દ્વારા થાય છે. પ્રશ્ન 8, કયો રોગ પ્રજીવથી થતો રોગ છે? શું પૂછે છે કે કયો રોગ પ્રજીવથી થતો રોગ છે? તો તેમાં શું જવાબ આવશે? બી, ઝાડા. એટલે કે જે ઝાડા નામનો રોગ છે તે શેના દ્વારા? તો કે પ્રજીવથી થતો રોગ છે. પ્રશ્ન 9, કયો રોગ બેક્ટેરિયાથી થતો રોગ છે? બેક્ટેરિયાથી થતો રોગ કયો છે? તો કે તેમાં શું જવાબ આવશે? એ, ટીબી. કયો રોગ? ટીબી. આપણે રોગનું નામ સાંભળેલું હોય ટીબી. તો કે જે ટીબી રોગ છે તે શેનાથી થાય છે? તો કે બેક્ટેરિયાથી થાય છે. પ્રશ્ન 10, નીચેનામાંથી કઈ લીલ છે? આપણે લીલનું નામ આપવાનું છે કે કઈ લીલ છે? તો કે એમાં શું જવાબ આવશે? સી, સ્પાઇરોગાયરા. સ્પાઇરોગાયરા જે છે તે એક પ્રકારની શું છે? લીલ છે. પ્રશ્ન 11, નીચેનામાંથી ખોટી જોડ જણાવો. નીચેનામાં તમને 4 જોડ આપેલી છે, એમાંથી એક જોડ ખોટી છે અને 3 સાચી છે. તો આપણે ખોટી જોડ જણાવવાની છે. તો તેમાં શું જવાબ આવશે? ડી, એસ્પરજીલસ. એટલે કે વાયરસ. એટલે કે વાયરસ નથી. એસ્પરજીલસ છે તે વાયરસ નથી. તો શું છે? તો કે તે ફૂગ છે. પણ અહીં આપણને શું કીધેલું છે? વાયરસ. તો તે વાયરસ નથી. એટલે તે જોડ ખોટી છે. કઈ? તો કે એસ્પરજીલસ વાયરસ. તે જોડ કેવી છે? ખોટી. પ્રશ્ન 12, કોઈ પણ 2 પ્રજીવના નામ જણાવો. શેના નામ? પ્રજીવના. તો કે અમીબા, પ્લાઝ્મોડિયમ અને પેરામિશિયમ. તે શું છે? પ્રજીવ છે. અમીબા, પ્લાઝ્મોડિયમ અને પેરામિશિયમ તે શું છે? પ્રજીવ છે. પ્રશ્ન 13, કોઈ પણ 2 લીલના નામ જણાવો. લીલના નામ આપણને જણાવવાના છે. તો કયા? તો કે ક્લેમિડો મોનાસ અને સ્પાઇરોગાયરા. લીલના 2 નામ પૂછે તો કયા? તો કે ક્લેમિડો મોનાસ અને સ્પાઇરોગાયરા. પ્રશ્ન 14, કોઈ પણ 2 ફૂગના નામ લખો. શેના નામ લખવાના છે? ફૂગના. તો કે બ્રેડ મોલ્ડ, પેનિસિલિયમ અને એસ્પરજીલસ. ફૂગના નામ પૂછે તો કયા લખવાના છે? તો કે બ્રેડ મોલ્ડ, પેનિસિલિયમ અને એસ્પરજીલસ. પ્રશ્ન 15, બેક્ટેરિયા કેવા આકારના હોય છે? શું પૂછે છે કે બેક્ટેરિયા હોય છે તેનો આકાર કેવો હોય છે? તો કે આકારના આધારે બેક્ટેરિયાના 4 પ્રકાર હોય છે. પહેલા તો આકારના આધારે જે બેક્ટેરિયા હોય છે તેના કેટલા પ્રકાર હોય છે? 4 પ્રકાર હોય છે. કેટલા પ્રકાર હોય છે? 4 પ્રકાર. કયા કયા? તો કે દંડાણુ, ગોલાણુ,
કુંતલાકાર અને સરપાણું. કયા કયા 4 આકાર? તો કે દંડાણું, ગોલાણું, કુંતલાકાર અને સરપાણું. તો આમાં શું લખવાનું જવાબ? તો કે ભાઈ આકારના આધારે બેક્ટેરિયાના કેટલા? તો કે 4 પ્રકાર હોય છે. કયા કયા હોય છે? તો કે દંડાણું, ગોલાણું, કુંતલાકાર અને સરપાણું. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોના 1 થી 15 પ્રશ્નો વ્યવસ્થિત તમારે તમારી આઈડિયલમાં લખી લેવાના રહેશે. અને બીજું જે તમને વધારાનું હોમવર્ક આપવામાં આવે તે પણ તમારે વ્યવસ્થિત રીતે કરવાનું રહેશે. હવે આપણે આગળના વિડીયોમાં મળીશું.